શિવરાત્રી કે ઉપવાસમાં બટેટા કે રાજગરાનો ફરાળી ચેવડો ખાઈ અને કંટાળી ગયા હોય ને તો કચ્છથી મારી બેને કહ્યું કે અમે તો શક્કરિયાનો ફરાળી ચેવડો બનાવીએ. તો તેને આપેલી રીત પ્રમાણે મેં આ ચેવડો બનાવ્યો. સહેજ એવી મીઠાશ સાથે આ શક્કરિયાનો ચેવડો એટલો ફરસો અને ટેસ્ટી બન્યો ને કે ઘરમાં બધાને ચખાડ્યો ને તો તુરંત જ પૂરો થઈ ગયો. તો મહાશિવરાત્રી પર શક્કરિયાનો ફરાળી ચેવડો બનાવવા માટે 500 ગ્રામ શક્કરિયા લીધા છે. ચેવડો બનાવવા માટે બની શકે ને તો આવા લાંબા અને મીડિયમ થિકનેસના શક્કરિયા લેવા. જેનું કારણ એ છે કે આ શક્કરિયામાંથી આપણે એક શક્કરિયાની સ્લાઇસ વેફર પણ બનાવશું. હવે શક્કરિયાને લઈ તેની 2 સાઈડ કાઢી સ્લાઇસર વડે પહેલા છાલ ઉખાડી લેવાની છે. એક શક્કરિયાની છાલ ઉતરી જાય ને એટલે શક્કરિયા કાળા ના પડે ને એટલા માટે પાણી ભરેલા વાસણમાં ડુબાડી અને રાખી દઈશું. અહીં આ રીતે બધા શક્કરિયાની છાલ ઉખાડી પાણીમાં રાખ્યા છે. હવે સૌથી પહેલા એક મોટા શક્કરિયાના ચપ્પુ વડે ટુકડા કરી અડધા શક્કરિયાની સ્લાઇસ કરવાની છે. અહીં સ્લાઇસર લીધું છે જેમાં આ પ્લેટનો ઉપયોગ કરી અડધા શક્કરિયામાંથી આ રીતે એક સરખી સ્લાઇસ પાડી લેવાની છે. શક્કરિયા છે એ સ્વાદે થોડા મીઠાશ પડતા હોય છે, જેથી આ ચેવડામાં શક્કરિયાના ખમણ સાથે સ્લાઇસ તળી અને ઉમેરવાથી ચેવડાના લુક સાથે તે ખાવાની પણ મજા આવશે. 500 ગ્રામ શક્કરિયાનો ચેવડો બનાવવા માટે ફક્ત આ અડધા શક્કરિયાની સ્લાઇસ જ બનાવવાની. બનાવેલી સ્લાઇસ પણ કાળી ના પડે ને એટલા માટે તેને પાણી ભરેલા વાસણમાં ઉમેરી અને રાખી દઈશું. હવે બાકી રહેલા શક્કરિયાને એક પછી એક લઈ મીડિયમ ખમણ કરવાની ખમણી વડે ખમણ પાડી લેવાનું છે. અહીં એક સરખું ખમણ પાડતા જુઓ, આવું મીડિયમ ખમણ તૈયાર થશે. આ ચેવડામાં બહુ જાડું પણ નહીં અને ઝીણું પણ નહીં તેવું મીડિયમ ખમણ સારું લાગે છે. અહીં એક શક્કરિયાના ખમણ કરી લીધા પછી તેને પણ પોળા વાસણમાં ભરેલા પાણીમાં ડુબાડી અને રાખી દઈશું, જેથી ખમણ છે ને તે પણ કાળું ના પડે અને ચેવડો બનતા એકદમ સરસ ઉજળો બને. અહીં આ રીતે બધા શક્કરિયાનું ખમણ થઈ ગયું છે. તેને પાણીમાં પણ ઉમેરી અને રાખી દીધું છે. હવે શક્કરિયાના આ ખમણને ડુબાડેલા પાણીમાંથી એકદમ ઘસી અને સાફ કરી લેવાનું, જેથી તેમાં સ્ટાર્ચ છે ને તે દૂર થઈ જાય. થોડા ખમણને સાફ કરી લીધા પછી પાણીમાંથી કાઢી અને એક કિચન ટોવેલ પર ફેલાવી અને રાખી દઈશું. શક્કરિયાના ખમણમાંથી આ રીતે સ્ટાર્ચ દૂર કરવો જરૂરી છે, જેથી ચેવડો બન્યા પછી ખમણની એક એક સળીઓ છે ને તે ચીપક્યા વગર છૂટી અને ફરસી બનશે. જો સ્ટાર્ચનું પ્રમાણ આ શક્કરિયાના ખમણમાં રહી જશે ને તો તળાતા સમયે ખમણ એકબીજા સાથે ચીપકી જાય અને ચેવડો સારો નહીં બને. અહીં આ રીતે શક્કરિયાનું ખમણ ઘસતા જો પાણી બદલાવાની જરૂર પડે ને તો પણ બદલાવી અને એકદમ સરસ સ્ટાર્ચ દૂર કરી લેવાનું. અહીં બધા ખમણને કિચન નેપકિન પર ફેલાવી દીધા પછી સહેજ એવું આ ખમણ કોરું થવા દઈએ. એ દરમિયાન શક્કરિયાની કરેલી સ્લાઇસને પણ પાણીમાં ઘસી સાફ કરી ત્યાર પછી કિચન ટોવેલ પર લઈ અને તેને પણ છૂટી છૂટી પાડતા ફેલાવી દઈશું, જેથી તળાયા પછી વેફર પણ છૂટી છૂટી અલગ અને ક્રિસ્પી બને. અહીં શક્કરિયાની સ્લાઇસ પણ નેપકિન પર ફેલાવાઈ ગઈ છે. વધારે કોરું ન થવા દેતા લગભગ 5 મિનિટ પછી જ કોરું થયેલું શક્કરિયાનું ખમણ હાથમાં સમાઈને એટલું લઈ લેવાનું છે. ચેવડો બનાવવા માટે અહીં ખમણ તળવા મેં મોટી પોળી કઢાઈ લીધી છે, જેમાં તેલનું પ્રમાણ નોર્મલી તળવાના તેલના પ્રમાણે થોડું ઓછું રાખવાનું. તેનું કારણ પણ હું તમને આગળ બતાવું. હાથમાં લીધેલું શક્કરિયાનું ખમણ આ રીતે તેલમાં ફેલાવી અને ઉમેરશો ને અહીં ખમણ ઉમેરતા તમે જોઈ શકો છો કે બધું તેલ એકદમ ઉપરની સાઈડ આવશે, જેથી વધારે તેલ હોય ને તો તેલ કઢાઈમાંથી બહાર નીકળી જશે અને હાથ દાઝવાનો ભય પણ રહે. માટે આ ખમણ ઉમેરવા સમયે થોડી મોટી કઢાઈ લેવાની અને ઓછા પ્રમાણમાં તેલ ઉમેરવાનું. ખમણ ઉમેર્યા પછી સહેજ વારમાં જ તેલમાં આવેલો ઉભરો છે ને તે નીચે બેસી જશે. બસ એ પછી આ ખમણ છે ને તેલમાં ઉપર આવે ને ત્યારે તેને મિક્સ કરવાની શરૂઆત કરશું, જેથી આ ખમણ છે ને તે એકબીજા સાથે ચીપકે નહીં અને તળાઈ એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન ક્રિસ્પી થઈ જાય. આ સમયે ગેસની ફ્લેમ છે ને તે મીડિયમ ટુ લો જ રાખવાની, જેથી ક્રિસ્પી થયા પછી શક્કરિયાનો કલર ઉજળો જળવાઈ રહે. લગભગ 3 જ મિનિટ તળાયા પછી શક્કરિયાનું ખમણ જેવું ક્રિસ્પી થઈ જશે ને એકદમ પતલું થઈ તેલમાં ઉપર તરવા લાગશે. આ સમયે પરફેક્ટ તળાઈ ગયેલા સફેદ ગુલાબી શક્કરિયાના ખમણને તેલમાંથી નિતારી અને બહાર એક પોળા વાસણમાં કાઢી લેવાનું, જેમાં ચેવડો સરસ ભેળવી શકાય. આ રીતે બાકીના કોરા થયેલા ખમણને પણ તેલમાં ઉમેરતું જવાનું અને ગેસની મીડિયમ ફ્લેમ પર તળી લેવાનું. અહીં બધું શક્કરિયાનું કરેલું ખમણ છે ને તે તળાઈ ગયું છે. તો હવે વારો છે ચિપ્સ તળવાનો. શક્કરિયાની બનાવેલી ગોળ સ્લાઇસને લઈ તેને પણ તેલમાં એક પછી એક છૂટી આ રીતે ઉમેરી દેવાની છે. આ સ્લાઇસ ઉમેરતા સમયે તે બહુ તેલમાં ઉપર નહીં આવે.
અહીં ધીમે ધીમે કરી અને કરેલી બધી સ્લાઇસ કઢાઈમાં સમાઈ ગઈ છે. તો ગેસની મીડિયમ ટુ લો ફ્લેમ પર મિક્સ કરતા જઈ અને આ સ્લાઇસને ક્રિસ્પી ગુલાબી બ્રાઉન થાય ને તેવી તળવાની છે. બટેટાની વેફર બનાવીએ તેના જેટલી આ સ્લાઇસને તળાતા સમય નથી લાગતો. લગભગ 3 મિનિટમાં જ સક્કરિયાની સ્લાઇસ તળાઈ જશે ને એટલે ઓટોમેટિક સહેજ એવી ફોલ્ડ થઈ ક્રિસ્પી થઈ તેલમાં ઉપર તળવા લાગશે, જેથી ખ્યાલ આવી જાય કે આપણી સક્કરિયાની વેફર છે ને તે બની અને તૈયાર થઈ ગઈ. તો આ સમયે તેલમાંથી તેને નિતારી અને એક બીજા ઝારામાં કાઢી લેવાની. ઝારામાં પણ તેલ સાવ નિતારી અને થયેલી સક્કરિયાની આ સ્લાઇસને તળેલા ખમણ પર સ્પ્રેડ કરી દઈશું. હવે ગેસની ફ્લેમ લો જ રાખતા ગરમ તેલમાં ઝારામાં લગભગ અડધો કપ શિંગદાણા ઉમેરી તેને પણ ફેરવતા જઈ અને તળી લેવાના છે. લો ફ્લેમ પર શિંગદાણા તળવાથી તે અંદર સુધી તળાઈ જશે અને ઉપરથી એવા જ ગુલાબી કલરના રહેશે. લગભગ 2 થી 3 મિનિટમાં જ ક્રિસ્પી તળાયેલા શિંગદાણાને તેલમાંથી બહાર કાઢી નિતારી લેવાના અને તેને પણ શક્કરિયાની તળેલી વેફર અને ખમણ સાથે ઉમેરી દઈશું. ફરીથી ઝારામાં થોડા એવા કાજુ અને બદામ અડધા કાપેલા ટુકડામાં ઉમેરી ગેસની લો ફ્લેમ પર તળી લેવાના છે. 1 મિનિટ જ આ રીતે તળતા કાજુ ગુલાબી બ્રાઉન થવા લાગે ને એટલે વધારે ડાર્ક ના કરતા તેને પણ તેલમાંથી નિતારી શક્કરિયાના ખમણમાં શિંગદાણા સાથે ઉમેરી દઈશું. હવે છેલ્લે રહ્યા કાળી દ્રાક્ષ અને મરચાના ટુકડા તેને ગરમ તેલમાં ઉમેરતા જ મરચાના ટુકડા ક્રિસ્પી થવા લાગશે અને ધીમે ધીમે કાળી દ્રાક્ષ પણ એકદમ સરસ ફૂલવા માંડે ને એટલે તળાયેલા મરચા અને કાળી દ્રાક્ષને તેલમાંથી નિતારી બહાર કાઢી લેવાની અને તળેલા સક્કરિયાના ખમણ, શિંગદાણા અને કાજુ બદામ પર ઉમેરી દઈશું. હવે સાથે સાથે મસાલામાં 3/4 ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરશું. એ જ રીતે 1 ટીસ્પૂન ખાંડનો પાવડર ઉમેરી દેવાનો. તેની સાથે અડધી ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર અને 1/8 ટીસ્પૂન જેટલો હળદર પાવડર ઉમેરવાનો. ફરાળમાં જો તમે હળદર ના ખાતા હોય ને તો હળદર નહીં ઉમેરવાની. બસ હવે બધા મસાલા ઉમેરેલા શિંગદાણા, કાળી દ્રાક્ષ, મરચા અને શક્કરિયાની સ્લાઇસ અને ખમણમાં એકદમ સરસ રીતે મિક્સ કરી દેવાના છે. નોર્મલી આપણે રાજગરાની સેવનો ચેવડો કે બટેટાનો ચેવડો બનાવતા હોઈએ છીએ, પરંતુ ડ્રાય ફ્રૂટ શિંગદાણા ઉમેરેલો શક્કરિયાની વેફર સાથે બનાવેલો આ ખમણનો ચેવડો સ્વાદમાં એકદમ નવો, સહેજ મીઠાશ પડતો અને એકદમ ફરસો બને છે. બધા મસાલા મિક્સ થઈ અને કલરમાં શક્કરિયાનો ચેવડો એકદમ ઉજળો બની અને તૈયાર થયો છે. આ ચેવડાને તમે એરટાઇટ કન્ટેનરમાં ભરી અને રાખી દેશો ને તો 15 દિવસ સુધી એ સ્વાદનો સારો રહે છે. પછી શિવરાત્રી ઉપર ફરાળમાં કે પછી ગમે ત્યારે ચા સાથે ખાઓ ને તો બસ ખાવાની મજા આવશે. એક અલગ સ્વાદના કારણે બધાને ભાવશે પણ ખરા. તો શક્કરિયાનો ચેવડો બનાવવાની આ નવી રીત તમને કેવી લાગી? એકવાર જરૂરથી ટ્રાય કરજો અને પછી કહેજો કે ઘરમાં બધાને ચેવડો ભાવ્યો કે નહીં. રેસીપી ઉપયોગી લાગી હોય ને તો લાઈક કરી અને શેર કરજો. સાથે જ અમારી YouTube ચેનલ સબસ્ક્રાઇબ કરી અમારા Facebook પેજને લાઈક કરી અને ફોલો કરજો, જેથી આવનારી અનેક ઉપયોગી રેસીપીના તમને અપડેટ્સ તુરંત જ મળી રહે. આવતીકાલે ફરી મળશું નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.